દક્ષિણ ગુજરાત પત્રકાર એકતા સંગઠનના 3 જૂનના 7 જિલ્લાના પત્રકારોની મીટિંગ તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકા કોન્ફરન્સ હોલ ખાતે યોજવામાં આવી હતી. દક્ષિણ ગુજરાત પત્રકાર એકતા સંગઠનના 3 જૂનના 7 જિલ્લાના પત્રકારોની મીટિંગ તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકા કોન્ફરન્સ હોલ ખાતે યોજાઈ ગઈ હતી, જેમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કતરોડિયા, પ્રદેશ ઉપપ્રમુખ ગિરવાનસિંહ સરવૈયા, પ્રદેશ મહામંત્રી આરબી રાઠોડ તથા સમીર બાવાણી ઉપસ્થિત રહ્યા હતા. સલીમભાઈ બાવાણીના અધ્યક્ષસ્થાને યોજાયેલ મીટિંગમાં તાપી ઝોનના પ્રભારી એસવાય ભદૌરિયાને ટીમના યજમાન પદે યોજાયેલ કાર્યક્રમમાં ભાગ લેવા ભરૂચ ઝોનના ધર્મેશ મિસ્ત્રીની ટીમ તેમજ વલસાડ ઝોનના વિશાલ પટેલની ટીમ તેમજ વડોદરા ઝોનના પ્રદીપસિંહ સરવૈયાની ટીમ પોતપોતાના વિસ્તારના સમાવિષ્ટ જિલ્લાઓમાંથી સેંકડો પત્રકારો સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ ઝોન પ્રભારી અને પ્રદેશના આગેવાનો હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત દરેક જિલ્લાના પત્રકારોની હાજરી લીધા બાદ પત્રકારોના સૂચનો સાંભળી કાર્યક્રમનું માર્ગદર્શન સલીમભાઈ બાવાણીએ આપ્યું હતું, તેમજ દરેક ઝોનના પ્રભારીએ સંગઠનને વધુ મજબૂત બનાવવા પોતપોતાના સૂચનો કર્યા હતા. પ્રદેશ પ્રમુખે દરેક ઝોનની જવાબદારીઓના જિલ્લાઓમાં સંગઠનની રચના અંગે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે દેશ 21મી સદી તરફ ગતિમાન છે, ત્યારે ગુજરાતના પત્રકારો 18મી સદીમાં ધકેલાઈ રહ્યા છે, ત્યારે દરેક પત્રકાર સંગઠનની જવાબદારી બમણી બને છે. નોકરિયાતનો પગાર વધે, TADA વધે, મોંઘવારી વધે તો પત્રકારની જાહેરાત કેમ ઘટે? 25 વર્ષ પહેલા જે સ્થિતિ હતી ત્યાંથી પત્રકારને તળિયે લાવી દેવાનું કામ શાસન વ્યવસ્થાની અનાવડતનો નમૂનો તથા શાસકો પત્રકારો પ્રત્યે સુખ ધરાવતા હોય તેવી માનસિકતા છતી કરે છે. માટે ગુજરાતભરના પત્રકારોએ નાના મોટાના ભેદભાવથી દૂર રહી એક થવાની જરૂર છે અને દરેક જિલ્લામાં સૌ પત્રકારોની ટીમનું ગઠન થાય તે માટે કમર કસાબ તમામ ઝોન પ્રભારીને આહવાન કર્યું છે. મીટિંગના અંતે અનેક પત્રકારોએ હવે જ્યાં પણ મીટિંગ હોય ત્યાં આવવા તૈયારી બતાવી હતી અને અંતે આભારવિધિ યજમાન જિલ્લાના એસવાય ભદૌરિયાએ કરી હતી અને નવી એક જિલ્લા સંગઠનના હોદ્દેદારોએ અભિનંદન પાઠવ્યા હતા. उस संगठन में इतनी संख्या उपस्थित रही है ऐसी किसी को भी अपेक्षा नहीं थी, लेकिन सिर्फ व्हाट्सएप से और सर्वसम्मति के बाद से यह संगठन की रचना की बात हुई थी. वही यहाँ पे भी यही चालू रखा है कि सर्वसम्मति के बिना किसी की नियुक्ति नहीं की गई है. तीनों जोन के जो लोग आए थे यहाँ पे उसमें 4 जिलों की नियुक्ति की गई है. ये सजेशन आएगा खूब सारा आने बुद्धिपूर्वक ना વ્યવસ્થિત રજૂઆતવાળા પ્રશ્નો હતા. બધા પત્રકારોના સાર લીધા પછી 4 જિલ્લાના સંગઠનની રચના આજે સર્વાનુમતિએ આ બેઠકમાં જાહેર કરી છે. નવનિયુક્ત હોદ્દેદારોને અહીં સન્માનવામાં આવ્યા છે. એમને પણ પોતાના સંગઠનને વધુ વેગવાન બનાવે અને પોતાની ફોજ મોટી બનાવે એવી વિનંતી કરીને આભાર વ્યક્ત કરું છું. અને આ સંગઠન થોડા જ સમયમાં એટલે કે 1.5 માસમાં દિવાળી સુધીમાં 99 ઝોનમાં બેઠકો થઈ અને આખા ગુજરાતના તમામ જિલ્લામાં સંગઠનની રચના પૂર્ણ કરશે અને ભવિષ્યમાં 1000 હોદ્દેદારો કે પત્રકારો 1 હોલમાં ભેગા થશે અને એમાં સરકારના કોઈ પણ ઉચ્ચ પદાધિકારી હાજર રહેશે અને પત્રકારોની સમસ્યા પણ સામૂહિક રીતે એની પાસે રજૂ કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, આઝાદ ન્યૂઝ, તાપી.